नमस्कार विद्यार्थी मित्रों, आज आप विज्ञान और टेक्नोलॉजी में प्रकरण बे में आगळनी पद्धतिओ जोईशुं। के लास्ट वीडियो में आपणे बे पद्धतिओ जोई थी, अलगीकरण पद्धति। हवे एनाथी आगळनी पद्धति जोईए के ऊर्ध्वपातन पद्धति। हवे आपणे प्रथम चेप्टर में जोई गया के ऊर्ध्वपाती पदार्थो एटले शुं। के ऊर्ध्वपाती पदार्थों विषे आपणे समझ्या हता के एवा पदार्थों के जेमने गरम करवामां आवे तो घन अवस्थामांथी सीधे सीधी वायु अवस्था धारण करता होय, अने ठंडा करवामां आवे तो वायु अवस्थामांथी सीधे सीधी घन अवस्था प्राप्त करता होय। एटले के प्रवाही अवस्था अंदर बनती होय ने, के जे तत्वोनी अथवा पदार्थोनी प्रवाही अवस्था थती ना होय, घनमांथी सीधे सीधा वायु अने वायुमांथी सीधे सीधा घन पदार्थ जे बनता होय एने ऊर्ध्वपाती पदार्थो कहे छे। आ ऊर्ध्वपाती पदार्थोने अलग करवा माटे आपणे जे पद्धतिनो उपयोग करीशुं तेने ऊर्ध्वपातन पद्धति कहेवामां आवे छे। हवे ऊर्ध्वपातन पद्धतिनी अंदर एवा बे पदार्थो मिश्र थई गया होय કે જે પ્રથમ ઘટક હોય એ ઉર્ધ્વપાતન પામી શકે એવો હોય, અને બીજો ઘટક હોય એ ઉર્ધ્વપાતન પામી ન શકે એવો હોય, અને એવા બે ઘટકોનું મિશ્રણ થઈ ગયું હોય તો એને અલગ કરવા માટે ઉર્ધ્વપાતન નામની અલગીકરણ પદ્ધતિનો ઉપયોગ થાય છે। ઉર્ધ્વપાતનની અંદર બે પદાર્થો, પ્રથમ પદાર્થ ઉર્ધ્વપાતન પામી શકે એવો હોય અને બીજો પદાર્થ ઉર્ધ્વપાતન પામી ન શકે તેવો હોય। આપણે એનું એક ઉદાહરણ જોઈએ કે મીઠું અને એમોનિયમ ક્લોરાઇડનું મિશ્રણ બનાવ્યું છે, જેમાં મીઠું અને એમોનિયમ ક્લોરાઇડના અલગ અલગ આપણે કરવા છે, તો એ આપણે ઉર્ધ્વપાતન પદ્ધતિની મદદથી કરી શકીશું। તો એક પ્રશ્ન છે કે મીઠું અને એમોનિયમ ક્લોરાઇડના મિશ્રણને અલગ કરવા કઈ પદ્ધતિનો ઉપયોગ કરીશું, તો ઉર્ધ્વપાતન પદ્ધતિની મદદથી મીઠું અને એમોનિયમ ક્લોરાઇડને આપણે અલગ કરી શકીએ। મીઠું અને એમોનિયમ ક્લોરાઇડની અંદર એમોનિયમ ક્લોરાઇડ ઉર્ધ્વપાતન પામી શકે તેવો પદાર્થ હશે, અને મીઠું હશે એ ઉર્ધ્વપાતન પામી નહીં શકે એવો પદાર્થ હશે। હવે આપણે એમાં શું કરીશું કે એક ઊંધી ગોઠવેલી ગળણી લઈશું, એની અંદર મીઠું અને એમોનિયમ ક્લોરાઇડનું મિશ્રણ ભરી દઈશું। અહીં આપણે સાધનમાં જોઈ લઈએ કે એક નીચે ટેબલ છે, એના ઉપર સ્ટેન મૂક્યું, સ્ટેન ઉપર એક ચાઇના ડીશ મૂકી। ચાઇના ડીશ એટલે એક પ્રકારની જેવું સફેદ કલરની ડીશ આવે કે જે એક્રેલિકની હોય, ગરમ થતા તૂટી જાય ને, એ ચાઇના ડીશની અંદર એક આપણે ઊંધી ગોઠવેલી ગળણી મૂકી છે, એની અંદર એમોનિયમ ક્લોરાઇડ અને મીઠાનું મિશ્રણ ભર્યું છે અને એને રૂના પમડાથી બંધ કરી દીધું છે। આ રીતની પદ્ધતિ છે કે એ સ્ટેન્ડ લીધું, સ્ટેન્ડ ઉપર આપણે ચાઇના ડીશ મૂકી, ચાઇના ડીશની ઉપર ઊંધી ગોઠવેલી ગળણી મૂકી, એની અંદર મીઠું અને એમોનિયમ ક્લોરાઇડનું જે મિશ્રણ હતું એ ભરી લીધું છે અને એને રૂના પમડાથી બંધ કરી દીધું છે। હવે આ પ્રયોગ કામ કઈ રીતે કરશે એ આપણે જાણીએ કે સૌપ્રથમ એક સ્ટેન્ડ લેવાનો, સ્ટેન્ડની નીચે બર્નર મૂકો, સ્ટેન્ડની ઉપર ચાઇના ડીશ મૂકવાની, ચાઇના ડીશની અંદર ઊંધી ગોઠવેલી ગળણી મૂકી એની અંદર મીઠું અને એમોનિયમ ક્લોરાઇડનું મિશ્રણ ભરો, ત્યારબાદ ગળણીનો જે ઉપરનો ખુલ્લો ભાગ છે તેને રૂના પમડાથી બંધ કરી દો, અને જે પણ ચાઇના ડીશ અને ગળણી છે એને નીચેથી ગરમી આપવાનું, એટલે કે બર્નર ચાલુ કરીને એને ગરમી આપવાનું શરૂ કરી, તો જેમ જેમ ગરમી આપીશું એમ એમોનિયમ ક્લોરાઇડ એ ઊર્ધ્વપાતી પદાર્થ કહેવાશે, એટલે કે જેવું એનું ઉત્કલન બિંદુથી આગળ વધારે તાપમાન જશે એટલે એ પ્રવાહી સ્વરૂપ ધારણ કર્યા વગર સીધે સીધો વાયુ સ્વરૂપ, કે જે પાણીની બાષ્પ બનાવી છે એ એમોનિયમ ક્લોરાઇડની બાષ્પ છે, કે જે પ્રવાહી સ્વરૂપ ધારણ નહીં કરે
અને સીધો વાયુ સ્વરૂપ ધારણ કરશે અને જે ઊંધી ગોઠવેલી ગરણી હશે ત્યાં આજુબાજુના ભાગે કે જે સપાટીનો ભાગ હશે ત્યાં એમોનિયા ક્લોરાઇડ ઘનીકૃત થયેલો જોવા મળશે એટલે કે જેમ જેમ એ ઉપરના ભાગે જશે એમ ઠંડો પડશે અને એ ગરણીની સાઈડના ભાગમાં ચોપેલો જોવા મળે છે કે અહી નીચેના ભાગમાં જ ગરમી વધારે હશે બર્નર ચાલુ હશે એટલે ઉપર જતા એનું તાપમાન ઓછું હશે એટલે કે જેવું એમોનિયમ ક્લોરાઇડનું ઉત્કલન બિંદુ કરતા તાપમાન ઓછું થશે એટલે સીધે સીધો ઘન અવસ્થામાં આવશે અને જ્યારે પાણીની બાષ્પની સ્વરૂપે સપાટી ઉપર ચોટેલું હશે તો એ સપાટીને ચોટીને જ ઘન અવસ્થામાં જોવા મળે છે આમ મીઠું નીચેની સપાટી ઉપર અને એમોનિયમ ક્લોરાઇડ ગરણીની ઉપરની સપાટી ઉપર જોવા મળશે અને આપણે બે પદાર્થોને અલગ અલગ જોઈ શકીશું આપણા વાતાવરણમાં કેટલાક એવા પદાર્થો છે કે જે ઉદ્ભવપાતન પામી શકે કે આપણે એનાથી રોજબરોજના વિજ્ઞાનમાં આપણે પરિચિત હોઈએ જેમ કે એક એમોનિયમ ક્લોરાઇડ છે કપૂરની ગોટી આપણે જે કપૂર જોયું હોય એ કપૂર પણ ઉદ્ભવપાતી પદાર્થ કહેવાય બીજા નંબરમાં છે નેફ્થેલિન આયોડિન અને એન્થ્રેસિન આપણે આયોડિનનું મીઠું મીઠામાં આયોડિન તત્વ પદાર્થ હોય એ આયોડિન તત્વ પણ ઉદ્ભવપાતી પદાર્થ કહેવાય ને એન્થ્રેસિન એટલે કે આપણે જે બાથરૂમમાં સુગંધ માટે ગોળી મૂકતા હોય રંગબેરંગી અથવા સફેદ કલરની જે ડામરની ગોળી કહીએ એ ગોળીની અંદર એન્થ્રેસિન નામનું તત્વ આવે કે જે સીધે સીધું વાયુ સ્વરૂપમાં એનું રૂપાંતરણ થતું હોય એટલે કે ઉર્ધ્વપાતી પદાર્થ કહેવાય આ બધા પદાર્થો ઉર્ધ્વપાતન પામી શકે એટલે કે ઉર્ધ્વપાતી પદાર્થો કે જે ઘન સ્વરૂપમાં જોવા મળે છે હવે આપણે આગળની પાંચમા નંબરની પદ્ધતિ જોઈએ કે જેનું નામ છે ક્રોમેટોગ્રાફી ક્રોમેટોગ્રાફીને બીજા શબ્દોમાં વર્ણરેખીકી પદ્ધતિ પણ કહેવામાં આવે છે હવે ક્રોમેટોગ્રાફીનો આપણે અર્થ સમજીએ કે ક્રોમેટોગ્રાફી પદ્ધતિ આપણે ક્યારે વાપરી શકીએ કે જ્યારે મિશ્રણ એ દ્રાવ્ય સ્વરૂપે હોય એટલે કે દ્રાવ્ય અને દ્રાવક બંને ભેગા થઈને દ્રાવણ સ્વરૂપે જ્યારે મિશ્રણ હોય ત્યારે ક્રોમેટોગ્રાફી પદ્ધતિ વાપરી શકાય કે ક્રોમેટોગ્રાફી પદ્ધતિમાં કે જ્યારે મિશ્રણ અથવા દ્રાવણ એક કરતા વધારે ઘટકો ધરાવતું હોય અને એ ઘટકોને એમની દ્રાવ્યતાના તફાવતના આધારે અલગીકરણ કરવા માટે આપણે ક્રોમેટોગ્રાફી પદ્ધતિ વાપરી શકીએ છીએ કે દ્રાવણ બે કરતા વધારે ઘટકો ધરાવતું હોય અને એ ઘટકોને દ્રાવ્યતાના તફાવતના આધારે મિશ્રણમાંના ઘટકનું અલગીકરણ કરવા માટે ક્રોમેટોગ્રાફી પદ્ધતિ કરે છે કે મિશ્રણમાં બે જુદી જુદી દ્રાવ્યતા ધરાવતા દ્રાવ્ય ઘટકો ભેગા થયા હોય એને અલગ કરવા ક્રોમેટોગ્રાફી પદ્ધતિ વપરાય આ પદ્ધતિમાં ક્રોમાનો અર્થ થાય રંગ એટલા માટે એને વર્ણલેખીકી પદ્ધતિ પણ કહે છે આ પદ્ધતિનું નામ ક્રોમેટોગ્રાફી કેમ આપ્યું કારણ કે પહેલાના જમાનામાં વનસ્પતિના રસમાંથી અલગ અલગ રંગો બનાવવામાં આવતા અને એ રંગોને દ્રાવ્યતાના આધારે અલગ કરવામાં આવતા એટલા માટે આ પદ્ધતિને ક્રોમેટોગ્રાફી નામ આપવામાં આવ્યું છે આ પદ્ધતિ કે એ રંગોના વર્ણોને અલગ કરતી હોવાથી એને વર્ણલેખીકી પદ્ધતિ પણ કહે છે આપણે એના અનુપ્રયોગો એટલે કે ઉપયોગો જોઈએ કે પ્રથમ ઉપયોગ છે કે રંગકના દ્રાવકમાં રહેલા રંગોને અલગ કરવા માટે એટલે કે કોઈ રંગક હોય કે આપણે જે રંગોનો ઉપયોગ કરીએ છીએ એની અંદર જે દ્રાવક પદાર્થ હોય એને અલગ કરવા માટે ક્રોમેટોગ્રાફી પદ્ધતિ વપરાય છે બીજા નંબરમાં છે
કે કુદરતી રંગકોમાંથી વર્ણકોને અલગ કરવા માટે કે જે આપણે શબ્દ વાપરીએ કે મુખ્ય વર્ણકો કે જે ત્રણ છે લાલ લીલો વાદળી એને અલગ કરવા માટે આપણે કુદરતી રંગોમાંથી જે કુદરતી રંગો રહ્યા એમાંથી રંગકો અલગ કરવા માટે આ પદ્ધતિનો ઉપયોગ થાય છે. ત્રીજા નંબરમાં કે રુધિરમાંથી નશાકારક દ્રવ્યોને અલગ કરવા માટે પણ આ પદ્ધતિનો ઉપયોગ થાય છે. એટલે કે જે જગ્યાએ લેબ ચાલતી હોય કે આપણે જોતા હોઈએ કે જીવ વિજ્ઞાનમાં આપણે રુધિરના કેટલી જગ્યાએ ટેસ્ટ કરાતા હોય એ ટેસ્ટની અંદર જો નશાકારક દ્રવ્યો હોય એને અલગ કરવા માટે કે એને જાણવા માટે ક્રોમેટોગ્રાફી પદ્ધતિનો ઉપયોગ થાય છે. આના ઉપરથી આપણે એક પ્રયોગ જોઈએ કે ક્રોમેટોગ્રાફી પદ્ધતિ દ્વારા કાળી સાઇમાં રહેલ રંગકનું અલગીકરણ કઈ રીતે થાય. તો અહીં એક ગાળણ પાત્રની પટ્ટી છે. પહેલામાં કંઈ જે પહેલો ભાગ બનાવ્યો એ ગાળણ પાત્રની પટ્ટી કે જે આપણે લિટમસ પેપર હોય એ રીતની આ વસ્તુ છે કે ગાળણ પાત્રની પટ્ટી છે. એમાં પેન્સિલથી આડી લાઈન દોરી એના ઉપર સાઇનનું આપણે ટીંકું મૂક્યું કાળા કલરની કે જે આપણે એ વચ્ચે બનાવી છે. હવે આ આખી પટ્ટીને ઉપાડીને એક બરણી અથવા બીકર ગમે તેની અંદર મૂકી દેવાની અને એને એ રીતે મૂકવાની કે બરણીની સપાટીથી થોડી 2-3 ઇંચ જેટલી જગ્યા હોય અને એને પેપર ક્લિપ વડે બાંધી પછી કાચનો સળિયો લઈ એને બરણી અથવા બીકરના ઉપરના ભાગે મૂકો અને એને બંધ કરી લો અને બરણીની નીચેના ભાગમાં પાણી ભરવામાં આવે એ પાણી એટલું ભરવાનું કે સાઇનનું ટીંકું એ પાણીના સ્તર કરતા થોડા ઉપરના ભાગે હોય. પછી જેમ જેમ પાણી એ ગાળણ પાત્રની અંદર જશે એમ એમ સાઇનનું ટીંકું પણ પાણીની સાથે ઉપરની તરફ આવતું હશે. એટલે એ સાઇનના ટીંપાની અંદર જે રંગકોની દ્રાવ્યતા વધુ હશે એ પાણીના સ્તર સાથે ઉપર આવશે અને જે રંગકોની દ્રાવ્યતા ઓછી હશે એ ત્યાં લીટી ઉપર આપણને જોવા મળશે. આમ આપણે કાળી સાઇમાંથી કારણ કે કોઈ પણ સાઇ બને એ એક કરતા વધારે રંગકોની બનેલી હોય એટલા માટે આ કાળી સાઇમાં જેટલા પણ રંગકો હશે એમાં જે રંગકોની દ્રાવ્યતા ઓછી હશે નીચે હશે અને જે રંગકોની દ્રાવ્યતા વધુ હશે એ આપણને ઉપરની તરફ જોવા મળશે અને આપણે રંગકોને અલગ કરી શકીશું. આ બે પદ્ધતિનો આજે આપણે અભ્યાસ કર્યો. આગળની પદ્ધતિનો અભ્યાસ આપણે નેક્સ્ટ વિડીયોમાં. एक भी जाने संग एक भी जाने संग भरशु जीवन मारंग लहराशे बधे उमंग थई जोशे दुनिया दंग एक बिजाने सन एक बिजाने सन एक बिजाने सन लहराशे पाछू स्मित थश नक्की आपणी जीत हा सड़गो गाशे गीत शहरों माशे संगीत धम धम ता थाशे गाम સહુ કરણે મળશે કામ દૂર કરશું દુખો તમામ હૈયા મારા કી મારો દેશ ખીલશે ગુજરાત ખીલશે મારો દેશ ખીલશે ગુજરાત ખીલશે મારો દેશ
રાત જેની ભાતિ ગળશે ભાત જેની સૌથી નોખી વાત તોડે પથ્થર દઈને લાત એને નડતર કોઈ જો નડશે તો સૌ ગુજરાતી લડશે એ લડીને બેઠું થશે એ જોર જોર થી ગાશે મારો દેશ ખીલશે ગુજરાત અમે દેશને રોશન કરશું અમે ડરી ડરી ના મરશું અમે એક થઈને લડશું ગૌરવ ગુજરાતને ધરશું અમે સદા એક થઈ રહેશું અમે સુખ દુઃખ સાથે સહેશું અમે ઝરણા માફક વહેશું અમે છાતી ઠોકી કહેશું ગુજરાત ખીલશે મારો દેશ ખીલશે ગુજરાત ખીલશે મારો